हेलो मित्रों, एम डी बायोलॉजी क्लास में आप सर्वेनु स्वागत है। काले आप ज्या अटक्या था त्याँ आप आग जाइू। लास्ट अपने गई काले अपने जो अभ्यास करो तो मुद्दों तो कलिका सर्जन ईष्टनी अंदर एट्ले वनस्पति अंदर कलिका सर्जन की आप यस्टरडे एट्ले लास्ट डे बात करी थी। लास्ट टॉपिक अंदर के ईष्टनी अंदर असम विभाजन थाय ईष्टनी अंदर असम विभाजन थाय पर कलिकाओ सर्जाए पितृदेह साथ संकड़ेली होने त्याँ छूटी पड़ी और स्वतंत्र सजीव तरीके अस्तित्व धरावे छे। साथ साथ केटली लील अस्थानिक शाखाओं की बात करी थी अपने फ्यूकस और डिक्टिओटा एम आ प्रकार कलिका सर्जन जोवा मळे। हवे आपणे कलिका सर्जन टॉपिकनी अंदर थोड़ा आगळ जईए। कलिका सर्जन जो टॉपिक है प्राणी प्राणियों में कलिका सर्जन अपने आइडेंटिफाइड नहीं करेलू बुक में, आप आइडेंटिफाइड करीशुं। प्राणियों में कलिका सर्जन एटले प्राणी शरीर कोईपण भागना कोषो प्राणी शरीर कोईपण भागना कोषो वारंवार समविभाजन पामी उपसेलो कोष समूह बनावे। प्राणी शरीर कोईपण भागना कोषो फरीथी व्याख्या सांभळजो, डेफिनेशन सांभळजो। प्राणी शरीर कोईपण भागना कोषो वारंवार समविभाजन वारंवार समविभाजन पामी उपसेलो कोष समूह बनावे छे, जेने आपणे कलिका कहीए छीए अने आ घटनाने कलिका सर्जन कहे छे। आवुं कलिका सर्जन समझवा माटे अहींया आपणे सिम्पल एक ड्रॉ छे हाइड्रानो के भाई हाइड्रा जे छे ए हाइड्रा जे सजीव छे ए सजीवनी अंदर आपणे ज्यारे वात करीए छीए के भाई हाइड्रा जेवा सजीवनी अंदर आ प्राणी समूहनो जे आ भाग छे ए भाग ना कोषो वारंवार समविभाजन पामी अने एक उपसेलो विस्तार बनावे छे, जेने आपणे कहीशुं कलिका। आ जे पार्ट देखाय छे एने आपणे कहीशुं कलिका। अने ते पितृदेहथी पछी छूटू पड़े छे अने स्वतंत्र सजीव तरीके अस्तित्व धरावे छे। तो आ पण कलिका सर्जन ए पण एक अलिंगी प्रजननी एक पद्धति छे। हवे कलिका सर्जननी अंदर अपनी बुक में जो नहीं आप बात करिए कि भाई कलिका सर्जन की अंदर थोड़ी बात आपी है थोड़ी नहीं आपी तो कलिका सर्जन के प्रकार के रीते थाय तो एक है बाह्य कलिका सर्जन अने एक है अंतः कलिका सर्जन। बाह्य कलिका सर्जन ने सीम्पल डेफिनेशन है कि जो कलिका सजीवना देहनी बहार सर्जाय जो कलिका सजीवना देहनी बहार सर्जाय तो एवा कलिका सर्जन ने बाह्य कलिका सर्जन कहे छे। एनु उदाहरण लईशु आपणे हाइड्रा। पण जो कलिका सजीवना देहनी अंदर सर्जाय सजीवना देहनी अंदर सर्जाय जो कलिका सजीवना देहनी अंदर सर्जाय तो आपणे एनो एक्जाम्पल लईशु वादळी। वादळी एनो एक्जाम्पल शू आवशे मित्रों? वादळी। वादळी याद छे धोरण 11 सच्छिद्र समुदायनी अंदर आवतुं हतुं के वादळी। वादळीनी अंदर थोड़ीक वात वधारे करी लो। वादळी तो अपनी बुक में आप्युं छे के भाई अंतकलिकानुं उदाहरण कयुं वादळी। वादळीनी अंदर जे अंतकलिका सर्जाय छे तेने कहेवाय छे जेम्ब्युल्स। जेम्ब्युल्स जेम्ब्युल्स तरीके ओळखवामां आवे। हवे वादळीओ केटला प्रकारनी तो अहींया एक समजावा माटे कहुं छुं के वादळी बे प्रकारनी होय। जो मीठा जळनी वादळी होय जो आ वादळी मीठा जळनी होय तो तेनु उदाहरण आपणे लेवानुं छे स्पोंजिला। अने जो वादळी दरियाई होय एटले के खारा पाणीनुं होय तो तेनु उदाहरण आपणे लईशुं मित्रों साइकॉन। अंतकलिकानुं उदाहरण छे वादळी। जो ए वादळी मीठा जळनी होय तो एनुं उदाहरण आवशे स्पोंजिला અને જો એ વાદળી દરિયાઈ હોય તો એનો ઉદાહરણ આવશે સાયકોન। તો આના આધારે શોર્ટકટ યાદ રાખવાનો કદી ભૂલ ના પડે મિસ્પો દશા એટલે મીઠા જળની વાદળી સ્પોંજિલા અને દરિયાઈ જળની વાદળી સાયકોન। ઓકે મિત્રો, આ પ્રાણીઓની અંદર કલિકા સર્જનની વાત કરી આપણે। આ પ્રાણીઓમાં કલિકા સર્જન જેનું ડ્રોઈંગ આ બાજુ છે, આ છે હાઇડ્રા અને આ છે વાદળી। आ बाह्य कलिका सर्जन अने आ अंतः कलिका
सर्जन। ओके, तो आपणे कलिका सर्जन में हवे तमने कोई प्रश्न हशे नहीं, कलिका सर्जन अहींया पूरु थाय। हवे आपणे जे टॉपिक ने आगळ लईए छीए ए टॉपिक छे आपणो बीजो, बीजाणु सर्जन। एना पछीनो आपणो जे टॉपिक छे ए टॉपिक नो नाम छे बीजाणु सर्जन। बीजाणु सर्जन पण प्राणियों में पण जोवा मळे छे अने वनस्पतिओ में पण जोवा मळे छे। आपणे सौथी पहला आपणे बीजाणु सर्जन ने वात प्राणी में करी लईए, केम के आपणी बुक में क्रमानुसार आपी छे। तो सौथी पहला आपणे प्राणियों में बीजाणु सर्जन ने वात करीए तो एनु एक उदाहरण थी स्टार्ट करूँ के अमीबा। शॉर्ट एंड स्वीट बात करीशुं मित्रों के भाई अमीबा जेवा सजीव, वाक्यरचना ने हूँ शॉर्ट करी आपूँ छूँ કે ભાઈ અમીબા જેવા જે સજીવો છે એ પ્રતિકૂળ પરિસ્થિતિમાં, પ્રતિકૂળ ખાસ શબ્દ વાપરવાનો છે આપણે, કે અમીબા જેવા સજીવો પ્રતિકૂળ પરિસ્થિતિમાં, અમીબા જેવા સજીવો પ્રતિકૂળ પરિસ્થિતિમાં જે પોતાના ખોટા પગ હોય છે એ ખોટા પગને સંકોચે છે અને પોતાના खोटा पग संकोची पोतानी आसपास मजबूत त्रिस्तरीय, कितना स्तरीय, त्रिस्तरीय रक्षणात्मक पोतानी आसपास मजबूत त्रिस्तरीय रक्षणात्मक कवच उत्पन्न करे छे जेने आपणे कोष्ठ कहीशुं, जेने शुं कहे छे, कोष्ठ। अमीबा जेवा सजीवो प्रतिकूल परिस्थितिमां पोताना खोटा पगने संकोचे छे अने पोतानी आसपास मजबूत त्रिस्तरीय रक्षणात्मक कवच सर्जे छे जेने कोष्ठ कहे छे अने आ क्रियाने कोष्ठन कहे छे, अने शुं कहे छे, कोष्ठन। જ્યારે અનુકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થાય, જ્યારે પરિસ્થિતિ કેવી બની જાય, અનુકૂળ બની જાય, ત્યારે કોષ્ઠનનું બહુભાજન થાય છે। કોષ્ઠનનું શું થાય છે, બહુભાજન। બહુભાજન મેં તમને સમજાવ્યું છે કે ભાઈ અનુકૂળ પરિસ્થિતિમાં આ કોષ્ઠનનું બહુભાજન થાય છે અને અસંખ્ય બાળ અમીબા સર્જાય છે, અસંખ્ય બાળ અમીબા સર્જાય છે। આ જે અમીબા છે એને આપણે કૂટપાદીય બીજાણુ તરીકે ઓળખીએ છીએ। શું નામ આપ્યું, કૂટપાદીય બીજાણુ। એટલા માટે આ પદ્ધતિને બીજાણુ સર્જન તરીકે ઓળખવામાં આવે છે। આ પદ્ધતિ પ્લાઝ્મોડિયમમાં પણ જોવા મળે છે। હવે આનું એક ડ્રોઈંગ તમને સિમ્પલ આપી દઉં કે ભાઈ આ ક્રિયા કેવી રીતે થતી હશે। તો સૌથી પહેલું સ્ટેપ અહીંયા આપણે લઈશું કે માની લો કે આ એક અમીબા છે, એ અમીબા પ્રતિકૂળ પરિસ્થિતિમાં પોતાની આસપાસ મજબૂત રક્ષણાત્મક ત્રિસ્તરીય, કેટલા સ્તરીય, ત્રિસ્તરીય, એક બે અને ત્રણ, ત્રિસ્તરીય આ કવચ સર્જે છે અને જ્યારે અનુકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થાય ત્યારે તે પોતાના અંદર રહેલા આ કોષ કેન્દ્રનું બહુભાજન કરે છે। કોષ કેન્દ્રનું શું કરે છે, બહુભાજન, અને તેમાંથી તે એક સમયે બહુભાજનની ક્રિયા બાદ શું થશે, માતૃકોષનું પટલ તોડી અને અસંખ્ય બાળ અમીબા સર્જાય છે। અસંખ્ય બાળ અમીબા શું થાય છે, સર્જાય છે, તો એને કૂટપાદીય બીજાણુ તરીકે આપણે ઓળખીએ છીએ। સૌથી પહેલાં ફરીથી બીજાણુ સર્જન, પ્રતિકૂળ પરિસ્થિતિમાં અમીબા પોતાના ખોટા પગને સંકોચી અને પોતાની આસપાસ મજબૂત ત્રિસ્તરીય રક્ષણાત્મક કવચ સર્જે છે જેને કોષ્ઠ કહે છે અને આ કોષ્ઠ અનુકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થતાં બહુભાજન થાય છે અને અસંખ્ય વાળ અમીબા સર્જાય છે। આવા અસંખ્ય વાળ અમીબાને કૂટપાદીય બીજાણુ તરીકે આપણે ઓળખીએ છીએ।
મેં સમજાવી દીધું તમને સિમ્પલ ડ્રોઈંગ દ્વારા કે અમીબા છે, અમીબા પોતાની ફરતે મજબૂત ત્રિસ્તરીય રક્ષણાત્મક આવરણ કરે છે, ત્યારબાદ અનુકૂળ પરિસ્થિતિ થતાં બહુભાજન થાય છે અને મોટી સંખ્યામાં કુટપાદીય બીજાણુઓનું સર્જન કરે છે. તો મિત્રો સમજ પડી ગઈ હશે તમને અમીબામાં એટલે કે પ્રાણીમાં બીજાણુ સર્જનની ક્રિયા કઈ રીતે થાય છે. સાથે સાથે આપણે આપણી બુકમાં પ્રાણીના બીજાણુ સર્જનના ઉદાહરણ આપ્યા છે, સાથે સાથે વનસ્પતિના બીજાણુ સર્જનની પણ વાત કરી છે. તો વનસ્પતિમાં બીજાણુ સર્જન, તો વનસ્પતિ એટલે આપણે જાણીએ છીએ કે અલિંગી પ્રજનનની જે ક્રિયા છે એ જનરલી સરળ કક્ષાની વનસ્પતિઓની અંદર થાય છે. તો એની અંદર વનસ્પતિમાં બીજાણુ સર્જનની વાત કરીએ તો વનસ્પતિમાં બીજાણુ સર્જન એટલે કે કેટલીક લીલ અને ફૂગમાં વિશિષ્ટ રચનાઓ જોવા મળી છે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે ભાઈ કેટલીક લીલની અંદર પ્રજનન માટે ચલ બીજાણુ જોવા મળે છે. ચલ બીજાણુનો અર્થ સ્પષ્ટ છે કે તે ચલિત હોય, એટલે કે તે કશા ધરાવે એટલે તે કેવા હોય, ચલિત. આપણે આટલું જ યાદ રાખવાનું છે કે ભાઈ કેટલીક લીલની અંદર પ્રજનન માટે ચલ બીજાણુ આવેલા હોય છે અને ચલ બીજાણુ કેવા હોય છે, કશા ધરાવે છે એટલા માટે તે ચલિત હોય છે. હવે એના ઉદાહરણ લઈએ તો એના ઉદાહરણની અંદર આવશે, આપણી બુકની અંદર આપ્યું છે ક્લેમિડોમોનાસ. પરંતુ અહીંયા હું તમને ક્લેમિડોમોનાસ તો આ રહ્યું, આ ક્લેમિડોમોનાસ છે, પણ સાથે સાથે આપણે યુલોથ્રિક્સ પણ યાદ રાખવાનું છે. યુલોથ્રિક્સમાં પણ ચલબીજાણુઓ જોવા મળે છે. એટલે બીજું એક એક્ઝામ્પલ આપણે યાદ રાખીશું યુલોથ્રિક્સ. એક ત્રીજું એક્ઝામ્પલ પણ આપણે યાદ રાખીશું ઉડોગોનિયમ. એટલે આપણને શું થાય કે નીટમાં કોઈ જગ્યાએ પૂછાઈ જાય તો આપણને કોઈ તકલીફ પડે નહીં કે ભાઈ કઈ લીલની અંદર ચલ બીજાણુઓ જોવા મળે છે, કઈ લીલના અંદર બીજાણુઓ જે ચલિત હોય છે. તો ચલ બીજાણુઓના અંદર ચલિત હોય છે અને તે કશા ધરાવે છે માટે ચલ બીજાણુ કહેવાય. ઉદાહરણ તરીકે ક્લેમિડોમોનાસ, યુલોથ્રિક્સ અને ઉડોગોનિયમ. ઓકે મિત્રો, ખ્યાલ આવી ગયો. સાથે સાથે કેટલીક ફૂગની અંદર આવા બીજાણુમાં કઈ વિશિષ્ટ રચના જોવા મળે, તો ફૂગની અંદર કણી બીજાણુ અથવા કોનિડિયા અથવા અચલ બીજાણુઓ જોવા મળે છે. કણી બીજાણુ, કોનિડિયા અથવા અચલ બીજાણુઓ જોવા મળે છે. આ જે બીજાણુ હોય છે આ બીજાણુ સ્થલજ ફૂગમાં જોવા મળે છે. કઈ ફૂગમાં? સ્થલજ ફૂગમાં જોવા મળે. એટલે વ્યવહારિક વસ્તુ છે કે આ જે ઉત્પન્ન થતા જે બીજાણુ છે એ બીજાણુ કેવા હશે? હલકા હોય અને શુષ્ક હોય અને સાથે સાથે તે મજબૂત આવરણ ધરાવે છે. મજબૂત શું ધરાવે છે? આવરણ. કે ભાઈ તે હલકા હોય, શુષ્ક હોય અને મજબૂત આવરણ ધરાવે છે. તો આવા બીજાણુને કણી બીજાણુ અથવા કોનિડિયા તરીકે ઓળખવામાં આવે છે. એના ઉદાહરણ આપણી બુકમાં આપ્યું છે પેનિસિલિયમ. આ પેનિસિલિયમ છે. આપણે બીજું પણ એક યાદ રાખવાનું છે એસ્પરજિલસ અને પેનિસિલિયમ. એસ્પરજિલસ અને પેનિસિલિયમ ઓકે મિત્રો, ખ્યાલ આવી ગયો. આ બીજાણુ સર્જન આપણે વનસ્પતિઓમાં પણ બીજાણુ સર્જન એટલે કે સરળ કક્ષાની વનસ્પતિ લીલ અને ફૂગની અંદર બીજાણુ સર્જન જોઈ લીધું, અને પ્રાણીઓના અંદર બીજાણુ સર્જન એટલે કે અમીબા અને બીજું એક એક્ઝામ્પલ પ્લાઝ્મોડિયમ પણ આપણે લીધું હતું, એના અંદર પણ બીજાણુ સર્જન જોઈ લીધું. તમને ખૂબ મજા આવી રહી હશે, તમે ખૂબ જ સરળતાથી શીખી રહ્યા છો. ઘણા બધા વિદ્યાર્થીઓ મને વાત કરે છે કે સાહેબ ખૂબ ઇઝીલી અમને ખ્યાલ આવી જાય છે, અમે સરસ નોટબુક્સ બનાવી છે, અમે એના અંદર લખીએ છીએ. તમારા આ સમયગાળાનો સરસ ઉપયોગ થાય એવું એક ચોક્કસ આપણે આયોજન કરેલું છે. એટલે કોઈપણ પ્રકારની ચિંતા કર્યા વિના આપ સદંતર કોન્ટેક્ટમાં રહેશો તો ખરેખર આપણને આ આગળ જઈને ફાયદાકારક નીવડશે. તમારો નીટનો પણ સિલેબસ હું એના સાથે એટેચ કરી લઉં છું. આપણે દરેક વસ્તુને શીખતા રહીશું. શીખશો તો આવડશે. સફળતા દરેક માટે છે.
सफलता मळवानी छे। ट्राय एंड ट्राय यू विल सक्सेस। प्रयत्न करो, गभराव नहीं, जरा पण ना गभराशो। हवे आपणे अहींया एस्परजिलस अने पेनिसिलियमनी वात करी। एस्परजिलस अने पेनिसिलियम एक प्रकारनी फूग छे जे कणी बीजाणु धरावे छे। ज्यारे यूलोथ्रिक्स, क्लेमिडोमोनास अने उडोगोनियम ए लील छे जे चल बीजाणु धरावे छे, एटले के बीजाणु द्वारा प्रजनन करे छे। तो आ जे थई गई आपणी बीजाणु सर्जननी वात। हवे एना पछीनो जे मुद्दो छे आपणो अवखंडन। अवखंडन के भाई अलिंगी प्रजननो मुद्दो बीजो कयो तो अवखंडन। अवखंडन शू छे? अवखंडन सादी भाषा में अवखंडन एटले शू तो टुकड़ा थवा। धोरण 11 માં તમે એક વસ્તુ યાદ હોય તો મને જણાવો, લીલના દેહને આપણે શું કહેતા હતા? તમે તરત કહેતો સાહેબ સુકાય કહેતા હતા। ફૂગના દેહને આપણે કવક તંતુ અને જોડાઈને કવક જાળ બનાવતી હતી। તો આપણે સૌથી પહેલાં અવખંડન વનસ્પતિઓમાં અવખંડન જોઈએ છીએ કે ભાઈ વનસ્પતિમાં અવખંડન કોને કહેવાય? તો સીધી સાધી વાત છે કે લીલના સુકાય અને ફૂગની કવકજાળ, કેટલીક લીલના સુકાય અને ફૂગની કવકજાળ યાંત્રિક દબાણને લીધે, કેટલીક લીલના સુકાય અને ફૂગની કવકજાળ પર યાંત્રિક દબાણ થાય છે અને આ યાંત્રિક દબાણને લીધે નાના નાના ટુકડા થાય છે, નાના ટુકડા થાય છે અને એ દરેક ટુકડો સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે, સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે। તો આ ક્રિયાને આપણે કહીએ છીએ અવખંડન। વનસ્પતિમાં અવખંડન લીલના સુકાય અને ફૂગની કવકજાળ યાંત્રિક દબાણને લીધે નાના નાના ટુકડા થાય છે અને દરેક ટુકડો સ્વતંત્ર સજીવ, હું ટપકા કરું છું એટલે લખજો પાછા તમે, સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે। આ ક્રિયાને અવખંડન કહે છે। તો અવખંડન ખ્યાલ આવી ગયો। હવે કેટલીક લીલ, તો ઉદાહરણ લઈ લઈએ કે ભાઈ કઈ કઈ લીલ લેવી? તો લીલની અંદર આપણે ઉદાહરણ સમજીએ, યુલોથ્રિક્સ, ઉડોગોનિયમ, સ્પાઇરોગાયરા અને જિગ્નીમા। યુલોથ્રિક્સ, ઉડોગોનિયમ, સ્પાઇરોગાયરા અને જિગ્નીમા। આ મુદ્દો તમારી બુકમાં નથી આપેલો, વનસ્પતિના સંદર્ભમાં, પ્રાણીના સંદર્ભમાં આપણી બુકમાં આપેલો છે, પણ છતાં પણ આપણે યાદ રાખવાનો છે વનસ્પતિના સંદર્ભની અંદર। પછી હું આખો ટોપિક પૂરો થશે એટલે હું તમને કહી દઈશ કે ભાઈ એનસીઆરટીનો જે ચોપડો છે, આપણો એનસીઆરટીના ચોપડામાં કેટલું લખવું જરૂરી છે અને નીટ માટે, બાકી બધું નીટ માટે જરૂરી છે, તો એ પણ હું એ તમને સ્પેશિયલ એક લેક્ચર લઈને સમજાવી દઈશ આ ટોપિક પૂરો થશે એટલે। કેટલીક લીલ, યુલોથ્રિક્સ, ઉડોગોનિયમ, સ્પાઇરોગાયરા અને જિગ્નીમા, જેને લીલના ઉદાહરણ છે, એ જ રીતે કઈ ફૂગ છે, કઈ ફૂગ છે કે જેના કવકજાળના યાંત્રિક દબાણના ટુકડાના લીધે? તો એના અંદર એક સરસ મજાનું સૂત્ર યાદ રાખવાનું મારી દ્રષ્ટિએ, તો મ્યુ રાસે એટલે શું? હું પહેલાં ત્રણ શબ્દો અલગ કરી લઉં। મ્યુ રાસે એટલે મ્યુકર, રા એટલે રાઇઝોપસ અને શે એટલે સેપ્રોલેગ્નિયા। મ્યુરાસે આ ફૂગના ઉદાહરણ, અહીંયા છે લીલના ઉદાહરણ। તો આનું બી એક સરસ મજાનું સૂત્ર છે, કહી શકાય યુ ઉડો સ્પાઇકી તરા જિગ્ના, યુ ઉડો
સ્પાઇકી તરા જીગના, યુ એટલે યુલોથ્રિક્સ, ઉડો એટલે ઉડોગોનિયમ, સ્પા એટલે સ્પાઇરોગાયરા અને જીગના એટલે જીગની માં. તો આ લીનના ઉદાહરણ થયા, આ ફૂગના ઉદાહરણ થયા જેમની અંદર અવખંડનની ક્રિયા થાય છે. ક્લિયર મિત્રો? ખબર પડી ગઈ અવખંડની વ્યાખ્યા. લીલના સુકાય અને ફૂગની કવકજાળ યાંત્રિક દબાણને લીધે નાના નાના ટુકડામાં વિભાજિત થાય. દરેક ટુકડો સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે. હવે આ જ અવખંડનની ક્રિયા પ્રાણીમાં, આ આપણી બુકમાં ટોપિક છે કે ભાઈ અવખંડન પ્રાણીઓમાં કેવી રીતે થાય. સજીવ શરીર અવખંડિત ભાગોમાં, ડેફિનેશન આપું છું, સજીવ શરીર અવખંડિત ભાગોમાં, સજીવ શરીર અવખંડિત ભાગોમાં વિભાજિત થાય અને દરેક ખંડ સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે છે. દરેક ખંડ સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે. હવે કેવી રીતે દરેક સજીવ સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે, તો એક એક્ઝામ્પલ લઈએ આપણે કે માની લો કે આ એક સજીવ છે, આ સજીવ શરીરના દેહના ટુકડા થઈ ગયા, આ સજીવ શરીરના દેહના અવખંડિત ભાગોમાં વિભાજિત થાય છે અને દરેક ખૂટતો ભાગ, મતલબ આ ભાગ તૂટી ગયો, આ ભાગ તૂટી ગયો, આ ભાગ તૂટી ગયો, દરેક સજીવ દરેક ટુકડો પોતાના ખૂટતા ભાગો વિકસાવી લે. એક એક્ઝામ્પલ માટે આપણે લઈએ એટલે સરળ પડે તમને કે ભાઈ આ એક ભાગ થયો, આ એક ભાગ થયો અને આ એક ભાગ થયો. સજીવ શરીર અવખંડિત ભાગોમાં વિભાજિત થાય અને દરેક ખંડ પોતાના ખૂટતા ભાગો વિકસાવી લે, એટલે સ્વતંત્ર સજીવ તરીકે જીવશે. કે દરેક સજીવ દરેક ખંડ પોતાના ખૂટતા ભાગો વિકસાવી લે અને એમાંથી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે, એમાંથી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. દરેક સજીવ પોતાના ખૂટતા ભાગો વિકસાવી લે અને સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. તો આ ક્રિયાને, આ જે પ્રજનનની પદ્ધતિ છે એને અવખંડન કહે છે. આ પ્રજનનની પદ્ધતિને અવખંડન. પણ આની અંદર પણ એક ડેફિનેશન છે કે સજીવ શરીર અવખંડિત ભાગોમાં વિભાજિત થાય અને દરેક ખંડ પોતાના ખૂટતા ભાગો વિકસાવીને સંપૂર્ણ પ્રાણીમાં ફેરવાય છે, જેને પુનઃસર્જન કહે છે, રીજનરેશન, પુનઃસર્જન કહે. અને આ જે પદ્ધતિ છે પ્રજનનની, એ પદ્ધતિ કઈ છે? અવખંડન. બરાબર? તો એના એક્ઝામ્પલ લઈ શકાય અહીંયા, કે કયા કયા એક્ઝામ્પલ છે, તો એનું પણ એક સરસ સૂત્રો છે. સૂત્રો મારા જોડે ખૂબ છે કે ભાઈ કઈ રીતે પરીક્ષામાં ગૂંચવાઈ ના જવાય. બરાબર? 99 માર્ક્સવાળા સ્ટુડન્ટ પણ મારા જોડે બાયોલોજીમાં છે અને 40-45 ડૉક્ટર્સ પણ મારા હાથ નીચે ભણીને બની ગયા છે. એમાં તમને શીખવા મળશે ઘણું બધું કે ભાઈ અહીંયા સીધું જ યાદ રાખવાનું છે, તારા પ્લે હાઇડ્રા, તારા પ્લે હાઇડ્રા. તારા એટલે શું? તો તારા એટલે તારા માછલી, પ્લે એટલે પ્લેનેરિયા અને હાઇડ્રા તો ખબર જ છે આપણને, હાઇડ્રા. તારા પ્લે હાઇડ્રા, તારા પ્લે હાઇડ્રા એટલે અવખંડન કયા કયા પ્રાણીઓમાં જોવા મળે? તારા માછલી, પ્લેનેરિયા અને હાઇડ્રા, આ સજીવોમાં અવખંડન જોવા મળે છે. તો મિત્રો, આ આખું આપણું અલિંગી પ્રજનનની જેટલી પણ પદ્ધતિઓ હતી એ પદ્ધતિઓને આપણે સાંકળી લીધી. ખ્યાલ આવી ગયો હશે. લેક્ચર જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો. આખું ચેપ્ટર આપણે શાંતિથી ચલાવી રહ્યા છે, ચેપ્ટર પતશે એટલામાં તમને આવડી પણ ગયું હશે. ખૂબ ધીરજ રાખજો, શાંતિથી લખતા રહેજો. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.